नमस्ते विद्यार्थी मित्रों, श्री ज्ञानज्योत एज्युकेशन चैरिटेबल ट्रस्ट संचालित श्री दक्षिणामूर्ति विद्या मंदिर झाड़िया यूट्यूब चैनल में हूँ HD बराया फरी एक बार आपनु हार्दिक स्वागत करूँ छू। विद्यार्थी मित्रों, छेला तासनी अंदर आपणे हेनरी फेवलना संचालनना सिद्धांतों विषे अभ्यास करता हता, जेमा आपणे अगौ चार सिद्धांतों विषे अभ्यास करी गया। ए चार सिद्धांतों आपणे यादी एक बनावी दईए जेनाथी आपणने ख्याल रहे कि आपणे क्या क्या सिद्धांतों विषे अभ्यास कर्यो छे। एमां पहेलुं हतुं श्रम विभाजनों सिद्धांत। सौ प्रथम सिद्धांत तो ये क्यों तो श्रम विभाजनों सिद्धांत। त्यारबाद बीजो सिद्धांत तो सत्ता ने जवाबदारी सिद्धांत। सत्ता ने जवाबदारी सिद्धांत। त्यारबाद तो शिस्त अंगे सिद्धांत। त्यारबाद तो शिस्त अंगे सिद्धांत। अने अंत में आपणे छेले जोयो तो जे तो मोस्ट आईएमपी एम कही शकाय आपणा प्रकरणनी दृष्टिए कि जे एक बे मार्क्स अने त्रण मार्क्स माटे जे खूब ज उपयोगी छे एवो एटले के हुकमोनी एक वाक्यतानो सिद्धांत। अहींया सुधी आपणे छेला तासनी अंदर अभ्यास करी गया छे। हवे आजना तासनी अंदर आपणे एनाथी बे स्टेप त्रण स्टेप चार स्टेप जेटला चलावी शकीए एटला आपणे आगळना सिद्धांतों विषे अभ्यास करवानो छे। पेलो श्रम विभाजनों सिद्धांत, सत्ता अने जवाबदारीनो सिद्धांत, शिस्त अंगेनो सिद्धांत अने हुकमोनी एक वाक्यताना सिद्धांत सुधी आपणे अभ्यास कर्यो। हवे आपणे जे अभ्यास करवानो छे ए छे दोरवणीनी एक वाक्यतानो सिद्धांत। दोरवणीनी एक वाक्यतानो सिद्धांत। चलो आ सिद्धांत नी आपणे शुरुआत करीए तो हूँ तमने वात कर दो भाई, आज हुकमोनी एक वाक्यता सिद्धांत तो आप मोस्ट टाइम पे जेवुं कीधुं तुं एमां आपणे एवी स्पष्टता करी हती कि भाई कर्मचारी जे एकममां कार्यरत छे ए कर्मचारीने हुकम देवावाळो उपरी अधिकारी पण केवो होवो जोईए, एक ज होवो जोईए। ए पछी ए विभाग पूरतो मर्यादित होय तो भले अने जे ते कर्मचारी पूरतो मर्यादित होय तो पण केवू तो भले। एनो मतलब के हुकमो आपवा वालो व्यक्ति जे ते विभाग में उपरी अधिकारी केवो होवो जोईए, एक ज होवो जोईए। ए लागू अहींया दोरवणीना दोरवणीनी जे एक वाक्यतानो सिद्धांत छे एमां ए ज लागू पड़े छे कि भाई आपणने बधाने खबर छे आयोजन छे ई केवू छे, भविष्य माटे करवामां आवे। शाना माटे करवामां आवे? भाई भविष्य माटे करवामां आवे छे। तो हवे आयोजननो अमल ज्यारे थतो हशे, आयोजन छे आपणने बधाने खबर छे केवू छे भविष्य माटे छे, तो आयोजननो ज्यारे आपणे अमल करता हशुं एनो मतलब के आयोजन प्रमाणे आपणे काम करवा माटे तैयार थई गया हशुं, त्यारे घणीवार शुं थाय के कार्य करता करता घणीवार विचलनो ऊभा थाय, अड़चणो ऊभी थती होय। तो आवी अड़चणोने दूर करवा माटे शुं करवू पड़े? एवी अड़चणोने दूर करवा माटे कां तो दोरवणी आपवी पड़े अथवा तो दोरवणीनो अर्थ एटले के आपणे कहीए मार्गदर्शन आपवुं केवू छे जरूरी बनी जाय छे। तो एने मार्गदर्शन आपशे कोण? अहींया कीधुं ए प्रमाणे हुकमोनी एक वाक्यताना सिद्धांतमां आपणे शुं कीधुं तुं भाई उपरी अधिकारी छे एना हाथ नीचेना कर्मचारीने शुं करशे? तो भाई एने हुकमो आपवानुं कार्य करे। हवे हुकमो आपे छे एनो मतलब शुं थाय छे? ज्यारे पण एने अड़चणो ऊभी थाय काम करता करता, आपणे कीधुं ए प्रमाणे भाई आयोजन छे ई हमेशा भविष्यनी केवी छे रूपरेखा छे। हवे भविष्यमां ज्यारे काम करवानुं आपणे शरू करीशुं तो प्रश्नो घणा बधा सર્જાઈ શકે, આપણને ખ્યાલ છે બધાને, એટલે કે અડચણો આવી શકે, વિચલનો આવી શકે। એ સમયે જે ઉપરી અધિકારી છે એ પોતાના હાથ નીચેના કર્મચારીને શું કરે છે? તો ભાઈ દોરવણી અથવા તો માર્ગદર્શન આપવાનું કાર્ય કરે છે। શું કરે છે? દોરવણી અથવા તો માર્ગદર્શન આપવાનું કાર્ય કરે છે। પણ એ આખા એકમ માટે નહીં, પરંતુ કેવું હશે પોતાના વિભાગ માટે અને જે કાંઈ પણ વિચલનો અથવા તો અડચણો આવી છે એના માટે જ શું કરે છે? કે ભાઈ એના કાર્ય પૂરતું જ એને માર્ગદર્શન આપવાનું કામ કરે છે। એટલે કે માનો કે આપણે એમ કહીએ કે ભાઈ ઉત્પાદન વિભાગમાં જે કર્મચારીઓ કાર્યરત છે એને કાંઈ પ્રશ્નોનું સર્જન થાય તો ભાઈ ઉત્પાદન વિભાગનો જે ઉત્પાદન અધિકારી છે એ શું કરશે? પોતાના કર્મચારીઓને જ્યાં અડચણો આવે છે વિચલનો આવે છે ત્યાં શું કરે છે? દોરવણી અને માર્ગદર્શન આપે છે। પરંતુ ફક્ત ક્યાં કાર્ય પૂરતું? તો ભાઈ ઉત્પાદનના કાર્ય પૂરતું જ માર્ગદર્શન આપવામાં આવે છે। એટલે કે બધાને એક સમાન ધોરણે શું કરવામાં આવે? કાર્ય પ્રત્યેનું માર્ગદર્શન આપવામાં આવે છે, જેનાથી શું થાય? સંકલન જાળવી શકાય। શાના વિશે? કાર્ય વચ્ચે શું કરી શકાય? સંકલન સાધી શકાય છે। કારણ કે આપણને બધાને ખબર છે કે સંચાલન છે કાંઈ એક વ્યક્તિ દ્વારા થતી પ્રવૃત્તિ નથી, છે માનવીય પ્રવૃત્તિ, પરંતુ કોઈ એક વ્યક્તિ
व्यक्ति द्वारा थती प्रवृत्ति है ने जूथ प्रवृत्ति है। तो जूथ में जयरे कार्य करता हो त्यारे संकलन सुधारवू केवे जरूरी है। एटला माटे एवं कहेवामां आवे कि कर्मचारी ने जे मार्गदर्शन आपनार अधिकारी है आ हुकमों की एक वाक्यता सिद्धांत प्रमाण शू करते होवो जोईए तो भाई एने मार्गदर्शन पूरु पाड़तो होवो जो एने उपरी अधिकारी शू करवो जो मार्गदर्शन पूरु पाड़व जो जेनाथी ध्येय सिद्धि केवी बनावी शकाय सरल बनावी शकाय। बीजो जो कोई आदेश आपतो हशे तो शू थशे ए कर्मचारी ने एनो उपरी अधिकारी कोण छे अने कोण आदेश आपे छे कोने एने जवाबदारी जवाबदारीपूर्वक जवाब आपवानो छे ए अंगेनी शू थाय मूंझवणो ऊभी थती रहे छे। एटले के दोरवणी जे छे कोणे आपवानी रहेशे पोताना उपरी अधिकारी द्वारा ज आपवानी रहेशे। त्यारबाद एना पछीनो सिद्धांत छे सामान्य हितने वधु अने व्यक्तिगत हितने शू करवामां आवे छे तो भाई गौण स्थान आपवामां आवे छे। शू करवामां आवे छे तो भाई सामान्य हितने वधु अने व्यक्तिगत हितने गौण स्थान केवू छे तो भाई सामान्य हितने केवू स्थान आपवामां आवे छे वधु ओलो आपवामां आवे छे ज्यारे व्यक्तिगत हितने केवू स्थान आपवामां आवे छे तो भाई गौण स्थान आपवामां आवे छे। हवे आ बधा आपणने बधाने खबर छे हमणां थोड़ी वार पहेला ज मैं कीधुं भाई संचालन है ये केवी है जूथ प्रवृत्ति है केवी है जूथ प्रवृत्ति सामूहिक प्रवृत्ति है। हवे सामूहिक प्रवृत्ति हे त्यारे व्यक्ति व्यक्ति वच्चे अने विभाग विभाग वच्चे संकलन होवू केवू है जरूरी बने अहीं मैं कीधुं तुं ने ए प्रमाणे कि भाई हुकमों की एक वाक्यता हशे तो मानो कि उत्पादन अधिकारी है ए मार्गदर्शन पूरु पाड़े छे परंतु कोने फक्त पोताना विभाग पूरतो ज मार्गदर्शन शू करे छे पूरु पाड़वानुं काम करे। वेचाण विभागनो अधिकारी जे छे तो ए कोने आपशे तो वेचाण विभागने आपशे एनो मतलब के अहींया स्पष्ट छे कि भाई हुकमो आपवाड़ो उपरी अधिकारी केवो छे एक ज छे एटले व्यक्ति व्यक्ति वच्चे अथवा तो विभाग विभाग वच्चे शू करी शकाय छे त्यां संकलन साधी शकाय। पछी ज्यारे उत्पादन विभाग द्वारा वस्तु तैयार थईने वेचाण विभाग सुधी पहोंचाड़वामां आवे छे एटले के जाहेरातवाळा सुधी पहोंचाड़वामां आवे जाहेरातवाळो पछी जाहेरात करी अने वेचाण विभागवाळाने पहोंचाड़े त्यारे पण पाछुं केवुं हशे त्यारे विभाग विभाग वच्चे शुं करवामां आवे छे संकलन साधवामां आवे छे। एनो मतलब त्यां आपणे केवुं होय तो कही शकाय सामान्य हित एटले के आपणा एकमना हितने शुं करवुं जोईए स्थान आपवुं जोईए। पछी आपणे त्यां एवुं ना विचारे के चालो मारो हाथ नीचे काम करतो कर्मचारी छे एने हुं थोडोक જતો કરું અને બીજાને હું ખખડાવી अथवा तो एने हूँ कोई शिक्षा करूँ सजा करूँ कि अन्य कोई परिबड़ों अपनाव जेना नौकरी छोड़ी चालो जो तो रहे एवं कोई प्रवृत्ति ने अपने प्राधान्य आप सकता नहीं। एटला माटे एवं कही शकाय कि आ एकम है ये सामूहिक प्रवृत्ति द्वारा संचालन की कार्यवाही थती होवाथी व्यक्ति व्यक्ति वच्चे अने विभाग विभाग वच्चे संकलन सदावू केवू छे खूब जरूरी बनी जाए छे। एटले धंधाकीय एकम में जो तमारे ध्येय सिद्धि प्राप्त करवी होय तो सामान्य हितने केवू आपवामां आवे वधु स्थान आपवामां आवे छे ज्यारे व्यक्तिगत हितने केवू स्थान आपवामां आवे छे गौण स्थान आपवामां आवे छे। जो व्यक्तिगत ने तमे वधु प्राधान्य आपशो तो शुं करशे एनो विकास थाय ध्येय सिद्धि सरल बनती नथी एनी पोतानी बनशे ज्यारे आखा एकमनी बनती नथी। एटले अहींया शुं करवामां आवे सामान्य हितने वधु ध्यान आपवामां જ્યારે વ્યક્તિગત હિતને શું કરવામાં આવે છે ગૌણ સ્થાન આપવામાં આવે છે। હવે ત્યારબાદ આપણે વાત કરીએ તો એ છે કર્મચારી કર્મચારીને યોગ્ય વેતનનો સિદ્ધાંત કર્મચારીઓને યોગ્ય વેતનનો સિદ્ધાંત आना विषे बात करिए आपणे तो आपने बधाने खबर छे कि कर्मचारी आपणा एकमनी अंदर जे काई पण सेवा आपे छे एना बदलामां आपणे एने शुं करीए छीए वळतर चूकवानुं काम करीए छीए अने ए वळतर एटले शुं कहेवामां आवे तो भाई वेतन तरीके ओळखवामां आवे छे। क्या नामथी ओळखवामां आवे छे वेतनना नामथी ओळखवामां आवे छे। बधाने खबर छे हवे कर्मचारी आपणा एकममां कार्यरत होय औद्योगिक एकममां ते काम करे एना बदलामां आपणे शुं करीए एना बदलामां वळतर अथवा तो पैसा जे चूकवीए छीए ने पैसा एटले बीजू काई नहीं वेतन अथवा तो पगारना नामथी आपणे ओळखीए छीए। पण आपणे एम कहीए ए प्रमाणे के औद्योगिक एकममां तमे जे वेतन चूकवो छो ए वेतन केवू होवू जोईए न्यायी होवू जोईए भाई केवू होवू जोईए न्यायी होवू जोईए। पण आपणने बधाने खबर छे पाछी આપણે કહે છે કે ન્યાયી વેતન હોવું જોઈએ પણ આપણે બધા એટલું જાણીએ છીએ કે એ જ એકમમાં કાર્યરત તમામ કર્મચારીઓની કાર્યક્ષમતા પાછી કેવી હોય અલગ અલગ પ્રકારની હોય
વળી પાછી કાર્યક્ષમતા કેવી જોવા મળે? અલગ અલગ પ્રકારની કાર્યક્ષમતાઓ જોવા મળે છે. એનો મતલબ આપણે એવું જાણીએ છીએ કે ભાઈ દરેક કર્મચારીને એક સરખો પગાર આપવો જોઈએ નહીં, કારણ કે આપણને બધાને ખબર છે કર્મચારી અને એકમ વચ્ચે જો કોઈ મહત્વનું પરિબળ હોય તો એ છે એનો શું છે, વેતન છે. જે તમારા સંબંધને એટલે કે માલિક અને કર્મચારીના સંબંધને શું કરે, જો ટકાવી રાખવું હોય તો એને યોગ્ય વેતન પૂરું પાડવું જોઈએ. એના માટે પછી આપણે જોવું પડે કે ભાઈ બધાય કર્મચારીની કાર્યક્ષમતા કેવી છે, તો ભાઈ અલગ અલગ છે. તો એના માટે વૈજ્ઞાનિક સંચાલન વખતે, ક્યારે વૈજ્ઞાનિક સંચાલન વખતે ફેડરિક ટેલરે એવું કીધું હતું કે ભાઈ કઈ પદ્ધતિ અપનાવવી જોઈએ, તો ભાઈ ભિન્ન વેતન દરની પદ્ધતિ અપનાવવી જોઈએ. કઈ પદ્ધતિ અપનાવવી જોઈએ? ભિન્ન વેતન દરની, એટલે કે જે કર્મચારીની જેવી કાર્યક્ષમતા એ અનુસાર એને તમે શું કરો, પગાર આપો. વધુ ઉત્પાદન કરે છે વધુ પગાર આપો, ઓછું ઉત્પાદન કરે છે તો એને ઓછો પગાર આપો, પણ એને સાથે સાથે પ્રોત્સાહિત કરતા જાઓ. ભાઈ ઓલો કર્મચારી છે આટલું બધું ઉત્પાદન કરે છે, જ્યારે તારા દ્વારા શું કરવામાં આવે, ભાઈ ઓછું ઉત્પાદન કરવામાં આવે છે. તો એ સમયે શું થાય, એની કાર્યક્ષમતામાં વધારો લાવવા માટે ઘણીવાર શું કરવું પડે, કર્મચારીને તાલીમની જરૂરિયાત હોય તો તાલીમ આપવી જોઈએ. પછી નિશ્ચિત પગાર કરતાં ઘણીવાર શું કરવું પડે, વધારાનું બોનસ આપવું જોઈએ. ઘણીવાર એવું પણ બને કે નફામાંથી પણ અમુક ભાગ આપવામાં આવે, અને ઘણીવાર તો ઘટના એવી બને કે જો કર્મચારી એકમ પ્રત્યે 100% વફાદાર હશે, એકમ પ્રત્યે 100% વફાદાર હશે તો એને શું કરવામાં આવે છે, સંચાલકીય જે પ્રવૃત્તિઓ છે એમાં પણ ઘણીવાર શું કરવામાં આવે, એનો સમાવેશ કરવામાં આવે છે. જેનાથી શું થાય, એની કાર્યક્ષમતા જે છે એના કરતાં વધારી શકાય છે. અને સાથે સાથે એવું કહેવું હોય તો કહી શકાય કે આપણો જે મજૂર ફેરબદલી દર છે એમાં પણ શું કરી શકાય, ઘટાડો લાવી શકાય છે. ક્યારે? જ્યારે કર્મચારીઓને કેવો પગાર આપવામાં આવે, યોગ્ય વેતન પૂરું પાડવામાં આવતો હોય ત્યારે. ક્યારે? યોગ્ય વેતન. હવે આપણે એમ કે ભાઈ કર્મચારીની બધાની એક સરખું જ વેતન આપો, એ પછી એમ કહેવાય કે તળ સપાટીનો કર્મચારી હોય, મધ્ય સપાટીનો કર્મચારી હોય કે ઉચ્ચ સપાટીનો મેનેજિંગ ડિરેક્ટર હોય, તો કેવું થશે, તો ઘટનાક્રમ એવો બનશે કે કર્મચારીને કામ કરવામાં ઉત્સાહ જોવા મળતો નથી, કારણ કે બધાની એક સરખો. પણ બધાની ક્ષમતા પ્રમાણે એને શું કરવું જોઈએ, ભિન્ન વેતન દરની પદ્ધતિ અપનાવવી જોઈએ. જેનો ઓછો છે એને કંઈક મોટિવેશન પ્રોત્સાહન આપો, કંઈક બોનસ આપવાનો પ્રયત્ન કરો, ભાઈ તું આટલું કાર્ય પૂર્ણ કરી આપીશ તો તને એટલો વધારાનો પગાર પણ શું કરવામાં આવશે, સાથે સાથે ચૂકવવામાં આવશે. તો એ શું કરશે, પોતાનામાં રહેલી ક્ષમતા કરતાં વધારે કાર્ય કરવા માટે કેવો થઈ જાય છે, તત્પર બની જાય છે. એનો મતલબ શું છે, એ વધારે પગારે ઘણીવાર મેળવી શકે, બોનસ મેળવી શકે, નફામાંથી અમુક સમયે ભાગે મેળવી શકે, અને સંચાલકીય પ્રવૃત્તિનો પણ હિસ્સો બની શકે છે. જેનાથી મજૂર ફેરબદલી દરમાં શું કરી શકાય, ઘટાડો લાવી શકાય છે. આથી કર્મચારીઓને યોગ્ય વેતનનો સિદ્ધાંત. ત્યારબાદ આપણે જોઈએ કેન્દ્રીકરણનો સિદ્ધાંત. ત્યારબાદ જોઈએ કેન્દ્રીકરણનો સિદ્ધાંત. આ કેન્દ્રીકરણના સિદ્ધાંતની જે વાત કરવામાં આવે છે, હવે આપણને બધાને ખબર છે કે કોઈપણ એકમની સફળતા માટે મોટા ભાગે એમ કહી શકાય કે સત્તાનું કેન્દ્રીકરણ હોવું કેવું છે, જરૂરી છે. પણ એવું નથી કે સત્તાનું ખાલી કેન્દ્રીકરણ, ઘણીવાર વિકેન્દ્રીકરણ થવું પણ કેવું છે, ખૂબ જ જરૂરી. તો હવે કેન્દ્રીકરણ અને વિકેન્દ્રીકરણ એટલે શું, કેન્દ્રીકરણ અને વિકેન્દ્રીકરણ. હવે એનો કેન્દ્રીકરણ એટલે બીજું કાંઈ નહીં કે કોઈપણ એક જ જગ્યાએ બધી જ સત્તાનો સંગ્રહ થતો હોય, અથવા તો બધી જ સત્તા કોઈપણ એક જ સ્થાને જોવા મળતી હોય તો એને શું કહેવામાં આવે, સત્તાનું કેન્દ્રીકરણ કહેવામાં આવે છે. અને સત્તાને અલગ અલગ વિભાગમાં વહેંચી દેવામાં આવે તેને સત્તાનું શું કહેવામાં આવે, વિકેન્દ્રીકરણ કહેવામાં આવે છે. જો તમે તમારા કર્મચારી પાસે કંઈક વિશેષ કરાવવા માંગતા હોય, કંઈક નવું કરાવવા ઈચ્છતા હોય, તો એ સમયે તમારે શું કરવું જોઈએ, કે ભાઈ સત્તાનું કેન્દ્રીકરણ રાખવું કેવું છે, ખૂબ જ જરૂરી બની જાય છે. પણ એ કોના ઉપર આધાર રાખે, તો કે ભાઈ એકમના સ્વરૂપ અને એકમના કદ ઉપર આધાર રાખે છે. કે ભાઈ તમારે શું કરવું, કોઈ સત્તાનું કેન્દ્રીકરણ રાખવું જોઈએ કે સત્તાનું વિકેન્દ્રીકરણ જો કરવું જોઈએ. કારણ કે તમારી પાસે જે કર્મચારીઓ છે એ કર્મચારીઓની શક્તિનો જો તમારે શ્રેષ્ઠ ઉપયોગ કરવો હોય, તો ઘણીવાર એવું પણ બને જો કેન્દ્રમાં સત્તા હશે તો એ બધાને આદેશ આપી જ શકશે, એનો મતલબ એ કડક થતી શું કરી શકે, પાલન કરાવી શકે છે. પણ ઘણીવાર આપણે જોઈએ છીએ એ પ્રમાણે એકમનું કદ જો થોડું મોટા પ્રમાણમાં હશે તો ત્યાં કેન્દ્રીકરણ આપણે કહીએ છીએ એ પ્રમાણે સફળ થશે નહીં. 50, 100 કે 500 કર્મચારીઓ હશે ત્યાં સુધી કેન્દ્રીકરણ કેવું છે, યોગ્ય છે. પણ એકમની અંદર 5,000, 10,000 કે 20,000 કર્મચારીઓ કાર્યરત હશે ત્યારે, તો એ સમયે આપણે એમ કહી શકાય કે ત્યાં સત્તાનું કેન્દ્રીકરણ છે એ ત્યાં લાગુ પડી શકાતું નથી, એટલે કે 100% એનો ફાયદો લઈ શકાતો નથી. એ સમયે શું કરવું પડે, આપણે
આપણે સત્તાનું વિકેન્દ્રીકરણ કરવું કેવું છે, જરૂરી બને છે. આ થયું કેન્દ્રીકરણનો સિદ્ધાંત. અને ત્યારબાદ જોઈએ આપણે સત્તાની રેખિક સાંકળનો સિદ્ધાંત. ત્યારબાદ આપણે જોઈએ સત્તાની રૈખિક સાંકળનો સિદ્ધાંત. ચાલો આ શું કહેવા માંગે છે, તો આમાં આપણે જોઈએ છે કે ભાઈ આપણા એકમની અંદર સત્તા છે બરાબર, એ ઉચ્ચ સપાટીથી લઈ અને ક્યાં તો કે ભાઈ તળ સપાટી સુધી બધાએ વચ્ચે શું કરવામાં આવે, કે ભાઈ વેચી દેવામાં આવે છે. પરંતુ એ બધી સત્તા કેવી હોવી જોઈએ, એક રેખામાં હોવી જોઈએ. એના માટે મેં તમને થોડી વાર પહેલાં આની પહેલાંના તાસની અંદર જ્યારે વાત કરી ત્યારે એવું કીધું હતું કે ભાઈ આપણે પાછળ ભણવામાં આવે છે રૈખિક વ્યવસ્થા તંત્ર. શું જોવો ભણવામાં આવે છે? રૈખિક વ્યવસ્થા તંત્ર. એ રૈખિક વ્યવસ્થા તંત્રને હું ટૂંકમાં તમને ખાલી દોરીને બતાવી દઉં કેવી રીતનું હોય છે, એ દોરીને બતાવી દઉં છું. બીજું કાંઈ વિશેષ કાંઈ અત્યારે કહેતો નથી. આ જે ઘટનાક્રમ છે એમાં જોઈએ આપણે, આ ઉચ્ચ સપાટી છે, આ છે મધ્ય સપાટી અને આ છે તળ સપાટી. અહીંયા આપણે જોઈ શકીએ છીએ એ પ્રમાણે કે ભાઈ સત્તા શું થાય, ભાઈ અહીંયા ઉચ્ચ સપાટી હતી, પછી સત્તા ધીમે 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 અહીંયા આવે છે અને અહીંયાથી શું થાય, ભાઈ આ બધાની સાથે જોડી રાખે છે. એનો મતલબ એક રેખા તમારે કેવી હોય તો શું કરી શકાય, કહી શકાય કે ભાઈ એક જ દિશામાં શું થાય છે, સત્તાની વહેંચણી દર્શાવે છે. એનો મતલબ કે એ રેખિક સાંકળમાં આપણને સાંકળી રાખે છે. અહીંયાથી ઉપરથી તમામ આયોજન અને આદેશોને ધીમે ધીમે શું કરવામાં આવે, આ ઉચ્ચ સપાટીથી ધીમે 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 અહીંયા આવી અહીંયા મધ્ય સપાટી અને મધ્ય સપાટીથી ક્યાં લઈ જવામાં આવે, તળ સપાટી સુધી લઈ જવામાં આવે છે. અને એવી જ રીતે તળ સપાટી દ્વારા એની જવાબદારીઓ જે છે અદા કરીને શું કરવામાં આવે, ફરી પાછું અહીંથી ફરી પાછું ક્યાં લઈ જવામાં આવે, ઉપર. એટલે કે ટુ વે કમ્યુનિકેશન થતું જોવા મળે. શું જોવા મળે છે? ટુ વે કમ્યુનિકેશન. એટલે કે માહિતી પ્રેષણ છે એ દ્વિમાર્ગી છે, ઉપરથી નીચે તરફ આવે છે અને એવી જ રીતે નીચેથી પાછું શું થઈ શકે, ઉપરની તરફ પણ જતું જોવા મળે છે. પણ એના માટે શું હોવું જોઈએ, આ સત્તાની રૈખિક સાંકળનો સિદ્ધાંત આપણી પાસે હોવો જોઈએ. એમાં આપણને ખબર છે કે ભાઈ શું થયું, કે ઉચ્ચ સપાટીથી ધીમે ધીમે મધ્ય સપાટી તરફ આવી સત્તા, મધ્ય સપાટીથી તળ સપાટી તરફ. એનો મતલબ એક રેખામાં છે, ક્યાંય તૂટેલી જોવા મળતી નથી. નહીંતર તો શું થાય, ભાઈ અહીંયા અલગ હશે, અહીંયા વચ્ચે અલગ હોય ને તળ સપાટીમાં પણ પાછું શું જોવા મળે, અલગ. કે ભાઈ બધાએ શું કરે, જેને જેને આદેશ આપવો એને આપી શકે, પણ એવું અહીંયા જોઈ શકાતું નથી. બધા જ કેવા છે, એક તો હુકમોની એક વાક્યતા જોવા મળે, દોરવણી જોવા મળે, પછી સામાન્ય હિતને ત્યાં પ્રાધાન્ય ન હોય. બરાબર, શું થયું, હુકમોની એક વાક્યતા જો, હુકમોની એક વાક્યતા છે એનો મતલબ તમે શિસ્તતાનું ત્યાં શું કરાવી શકો, પાલન કરાવી શકો. શ્રમ વિભાજન થઈ ગયું છે, એનો મતલબ બધા જ જે સિદ્ધાંતો છે એ બધા જ સિદ્ધાંતોનો ત્યાં શું કરી શકાય, અમલ કરી શકાય છે. એટલા માટે કહી શકાય કે આ જે સત્તા છે એ ધીમે ધીમે ઉચ્ચ સપાટીથી લઈને તળ સપાટી સુધી કેવી હોવી જોઈએ, એક જ રેખામાં સમાયેલી જોવા મળે છે. અને એવી જ રીતે આ તળ સપાટીથી પાછો જે કંઈ પણ જવાબદારી છે, સત્તા ઉપરથી નીચે સુધી આવે એમ જવાબદારી પણ નીચેથી પાછું માહિતી પ્રેષણ સ્વરૂપે ક્યાં જાય છે, કે તળ સપાટીથી ઉચ્ચ સપાટી તરફ જતું જોવા મળે છે. એને કહેવાય સત્તાની રૈખિક સાંકળનો સિદ્ધાંત. આજે ફરી પાછું આપણે આ નવ સિદ્ધાંત સુધી રાખીએ, બાકીના જે સિદ્ધાંતો વધે છે એ આપણે નેક્સ્ટ તાસની અંદર શું કરશું, પૂર્ણ કરીશું. એટલે હોમવર્કમાં ફરી પાછું આપણે આ દોરવણીની એક વાક્યતાના સિદ્ધાંતથી લઈ અને સત્તાની રૈખિક સાંકળનો સિદ્ધાંત સુધી ફરી પાછું આપણે શું કરવાનું રહેશે, તમારે હોમવર્કમાં લખવાનું રહેશે. અહીંયા આપણે આપણો તાસ પૂર્ણ કરીએ છીએ. અસ્તુ. જય હિન્દ. જય ભારત.